આ તો મારો યાર આવ્યો. મારો જીગરી આવવું તો પડે જ ને. દિવાળીના તહેવારો છે, જેની સાથે દિલના સંબંધો હોય ને, દિવાળી એની સાથે જ મનાવવાની. અરે પ્રિયા. અરે દિલીપ, તું આવી ગયો? હા, પણ એની જાણ એને ના થવું જોઈએ, કારણ કે મારે એને સરપ્રાઈઝ આપવાની છે. ચાલ હું જો, મારે થોડું કામ છે. મારે ચકુને અને જસુબેનને મળવા જવું છે. આમ બી ઘણા સમયથી ચકુના કોલ કે મેસેજ નથી આવતા. લાગે છે મારાથી કોઈ વાતથી નારાજ થઈ ગઈ છે. ના, મારે જવું એટલે જવું. ના, જવું. હું તો જવાનો જ તે. એક વાત ના સમજાય તને ભરમાવી કોને, હો એક વાત ના સમજાય તને ભરમાવી કોને. મેસેજ તો કરાય હેપી દિવાળી ના બોને. મારું દિલ તોડી નાખ્યું તમે તહેવાર ના ટોને. મારું દિલ તોડી નાખ્યું તમે તહેવારના ટોને. હો પ્રેમ કર્યો તો તે શું કરો ને, એટલે કરે તું હસતા મોઢે, હસતા મોઢે. હો કેમ મોઢા ફેરવી લીધા આવે કહી દો ને. ઘણું રાખ્યું અમે તો ખોટું લાગ્યું સોને. મારું દિલ તોડી નાખ્યું તમે તહેવારના ટોને. ચકુ મારું દિલ તોડી નાખ્યું તમે તહેવારના ટોને. તને તો ખબર હતી ને, પહેલા બે વ્યક્તિ સાથે તમને જોયા હતા. શું મેં જ ખોટા વ્યક્તિ સાથે પ્રેમ કર્યો હતો? ચકુ બે વફાનો તાર એને આજે શું થઈ ગયું, કેમ કરે તું નિરાશ. પહેલા તારા માટે હું હતો બહુ ખાસ. હો દિલ તૂટી ગયું, હવે કરવી શું ચર્ચા. શું કેવું મારે હવે, ડરી ડરી જીવતા ઘણા સવારો કરતા. એક વાત ના સમજાય તને ભરમાવી કોને. મેસેજ તો કરાય હેપી દિવાળી ના બોને. મારું દિલ તોડી નાખ્યું તમે તહેવાર ના ટોને. મને ખબર નથી પડતી તને કોણ રે ચડાવે. મારી જોડે આવું ચકુએ કેમ કર્યું? ભાઈ, તારી ચકુ હવે તારી નથી રહી. તને વિશ્વાસ ના હોય તો તું તારી સગી આંખે જોઈ લે. લઈ જાયા તો તારી મારે શું કરવાની. જોવા નથી માગતો હું આવતી દિવાળી.
બન્યા તમે બીજાની ઘરવાળી. હો કાશ મોત લગાવીને હવે ગણેતી હારી ગયો શું હવે હું તો તારાથી ના જીવાય મારાથી. હો કેમ મોઢા ફેરવી લીધા આવી કહી દો ને ઘણું રાખ્યું અમે તો ખોટું લાગ્યું સોને. મારું દિલ તોડી નાખ્યું તમે તહેવારના ટોને. ચકુ મારું દિલ તોડી નાખ્યું તમે તહેવારના ટોને. હું તું પૂરે રે રંગોળી આજ બીજાના ઘરે. ઈશ્વરે મારી સાથે આવું કેમ કર્યું? જો મને આવી સજા આપી. આ સોંગ અહીંયા પૂરું નથી થતું. એનો બીજો પાર્ટ અમારે બાપજી સ્ટુડિયો એમાંથી રિલીઝ થવાનું છે. એ સોંગનું નામ છે ખાલી નોમની રહી દિવાળી. તો આ બંને સોંગ તમને કેવા લાગ્યા એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને અમારી બંને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેરડીમાં.